देश विदेश में वसता मारा वाला दर्शक मित्रों ने मनहर पटेल जय भगवान। मित्रों आवती काले दशहरा छे ने गामे गाम शहरे शहर में रावण ना पुतळा नु दहन थशे। मित्रों दशहरा एटले आसुरी वृत्ति पर दैवी वृत्ति नो विजय। भगवद गीता नी अंदर आसुरी प्रकृति ना गुणों अने दैवी प्रकृति ना गुणों बताया छे। रोज सांजे 7 वागे मारो वीडियो अपलोड थाय छे छेल्ला 3 महीना थी, एमां मित्रों तमने सांभळवा मळशे। पण मारे दशहरा विशे 3 वात केवी छे, बराबर ध्यान थी अने गोठे बोधी लेजो साहेब। अत्यारे रातना 11:30 वाग्या छे अने गरबामांथी आई अने आ वीडियो उतारू छू। अमारो ड्रॉइंग रूम कम बेडरूम छे, आ खाटलो छे, आ पथारी छे, नीचे हूँ बैठो छू साहेब। मित्रों पहली बात, तुलसीदास के परदन पत्थर मानिए पर स्त्री मात समान, इतना कीजिए हरि ना मिले तो तुलसी कटे जुबान। अरे यार रावण पार की स्त्री मर्यादा पुरुषोत्तम रामनी पत्नी सीता ऊपर नजर बगाड़ी, एनु हरण करी अपहरण करी ने साहेब लंका में लायो। रामना हाथे ने मरवू पड़ू ने सोनानी लंका छोड़वी पड़ी साहेब। माटे क्यारे शास्त्र विरुद्धनी विषय वासना शास्त्र विरुद्धनो काम पारकी स्त्री ऊपर क्यारे खराब नजर ना करशो। ने मां मानशो हूँ दरेक वीडियो में कहूँ छू, एम दृष्टि एवी करो के तमारा थी नानी दीकरी रस्ता पर जती होय, छोकरी जती होय तो मां दीकरी ना दर्शन थाय, मारी उमर नी दीकरी जती होय तो एमां बहन ना दर्शन थाय, अने मारा थी मोटी उमर नी बहन जती होय तो एमां मने मां ना दर्शन थाय। मनुष्य अवतार में आ वृत्ति ने केड़वो साहेब। तमारो घर एक स्वर्ग बनी जैसे, घर एक मंदिर बनी जैसे यार। बीजी बात, रावण भयंकर क्रोधी हतो, भयंकर क्रोध। क्रोध साहेब बे नुकसान करे, ये पोता ने बाड़ी नाखे अने सामा मानस ने पण बाड़ी नाखे। क्रोध भयंकर छे, एटले कदाच गीता में कृष्ण भगवान कहेवू पड्यु हशे के अर्जुन काम क्रोध अने लोभ ए 3 नरकना द्वार छे, डाया मानसे 3 नो त्याग करवो जोईए। मित्रों अने आगळ बोल्या, क्रोध थी स्मृति भ्रष्ट थाय छे, स्मृति नो भ्रष्ट थवाथी बुद्धि भ्रष्ट थाय छे, ने बुद्धि भ्रष्ट थवाथी मानस अधोगतिना खाड़ा में पड़े छे। रावण भयंकर क्रोधी हतो साहेब, આપણને ખબર છે ઇતિહાસના પાના એમ કે નવે નવ ગ્રહો એને કાબુમાં હતા યાર। માન મોટાઈનો અહંકાર જ્યારે આવે ને ત્યારે ક્રોધ ઉભો થાય। રાવણની અંદર જે અહંકાર હતો, માન મોટાઈ હતી, હું કોણ, લંકાપતિ રાવણ, સોનાની લંકાનો બાદશાહ, સોનાની લંકાનો રાવણ, એક માન મોટાઈનો અહંકાર જે હતો, ક્યારે હું કોઈની સામે ઝૂકું નહીં, એ અહંકાર ને લીધે અને સાહેબ યુદ્ધમાં મરી જવું પડ્યું। અને ત્રીજી વાત ખાસ યાદ રાખજો રાવણની, રાવણનું મૃત્યુ થયું ત્યારે કહેવાય છે, રામાયણમાં લખેલું છે કે રામની આંખમાંથી દડ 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 પાણી પડવા માંડ્યા। અને ત્યારે લક્ષ્મણે પૂછ્યું કે ભગવાન આપણો શત્રુ મરાયો છે, આપણે શત્રુને માર્યો છે, યુદ્ધમાં વિજય મેળવી છે, આપણે વિજય મેળવ્યો છે યુદ્ધમાં, મારી માતાનું અપહરણ કરીને લાયો એવા પાપી માણસને આપણે મારી નાખ્યો છે, આપણા મોઢા પર તો હાસ્ય હોવું જોઈએ, એની જગ્યાએ મોટા ભાઈ તમારી આંખમાંથી દડદડ હાંસુ। એક મોટામાં મોટો તત્વજ્ઞાની પુરુષ અને એક રાજનીતિજ્ઞ, આ ધરતી પરથી એક ઓછો થાય છે, એનું મને દુઃખ છે, એટલે મારી આંખમાં આંસુ છે। જા હજુ શ્વાસ છે રાવણના શરીરમાં ત્યાં સુધી એની પાસેથી છેલ્લે છેલ્લે રાજનીતિના પાઠ શીખી લે લક્ષ્મણ। લક્ષ્મણ જાય છે અને રાવણને કહે છે, લક્ષ્મણ જઈને પૂછે છે, રાવણ ના પાડે છે, હું નહીં કહું, લક્ષ્મણ પૂછે છે,
रावण कहे छे तू मारी पासे राजनीति ना पाठ शीखवा आयो छु, गुरु छु अने तू शिष्य छु, पहला नमस्कार कर, प्रणाम कर मने, विनम्रताथी प्रश्न पूछीश तो हूँ तने बधुं ज कहीश। लक्ष्मण पगे लागी अने रावण ने कहे छे कि मने राजनीति ना पाठ शीखो, ए घना बधा पाठो शीखव्या पण एमानो एक पाठ जे छे मरण तमारे साहिब दरेक मानस याद राखवा जेवो छे। लक्ष्मण ने कह्यु के क्यारेय पोतानी अंगत वात, पोताना हृदय में छुपायेलो गुड़ रहस्य होय ने एने क्यारेय खुल्लू ना करवो। सगो भाई होय, पत्नी होय, बहन होय, मां बाप होय, अमुक बाबतो हृदय में ने हृदय में धरवी राखवी एने क्यारेय जाहिर ना करवी। लक्ष्मण के आवु केम, मारी नाभी मा मृत्यु छुपायेलू छे ये वात हूँ एकलो जानतो तो बीजा कोई ने खबर नहोती, पर लागनी ना आवेश मा आवी जई अने मैं विभीषण ने वात करी दीधी कि मने एवुं वरदान मळ्युं छे कि मारी जे नाभी छे नाभीनी अंदर जे अमृत कुंभ हतो एना लीधे मने कोई मारी शके नहीं, ज्यारे कोई नाभी मा बाण मारशे त्यारे मारुं मृत्यु थशे, એટલે હું અજરા અમર છું। આ વાત મેં વિભીષણને કરી દીધી અને વિભીષણ મને છોડી અને તમારા પક્ષમાં આવી ગયો અને તારા મોટા ભાઈને આ રાજ જણાવી દીધું વિભીષણે। બાકી તાકાત છે તું કે તારો મોટો ભાઈ રામ મને મારી શકે યાર, એ રાજ મેં ના જણાવ્યું હોત ને તો આજે હું મરણ પથારી ઉપર ના પડ્યો હોત, તમારે હારી જવું પડ્યું હોત, લંકા છોડીને તમારે ભાગી જવું પડ્યું હોત, રાજ મેં જણાવી દીધું વિભીષણને, વિભીષણ મારો શત્રુ બની ગયો અને વિભીષણે તારા મોટા ભાઈને રાજ કહી દીધું અને રાજ જાણ્યા પછી મારી નાભીમાં બાણ માર્યું અને આજે મૃત્યુ સૈયા પર ઊભો છું। ત્રણ વાતો જે કરીને સાહેબ એ જીવનમાં ખરેખર યાદ રાખજો। ફરી કહું છું યાર, પારકાની સ્ત્રીને માત સમાન માનો યાર, અને બહેનોને કહું છું પારકો પતિ હોય અને બાપ સમાન માનો। નંબર બે, જીવનમાં ક્યારેય રાવણ જેવો માન મોટાઈનો અહંકાર ના રાખશો। મારી પાસે આટલી સંપત્તિ છે, સોનાની લંકાનો એને અહંકાર હતો, મારી પાસે આટલી સંપત્તિ છે, આ એ છે સાહેબ અહંકાર અને ક્રોધને જીવનમાંથી કાઢી નાખજો। નાના થઈને રહેજો, જીવનમાં વિનમ્ર થઈને રહેશો તો બધાને ગમશો યાર, નમે સૌને ગમે। અને ત્રીજું, જીવનની અંદર અમુક રહસ્યો એવા હોય છે કે તમારે ગળી જવા પડે છે અથવા તમારે હૃદયમાં છુપાયેલા રાખવા પડે છે, એ મરતા સુધી એ રહસ્ય કોઈને કહેવું ના જોઈએ। આ રાવણે લક્ષ્મણજીને શીખ આપી સાહેબ। કાલે દશેરાના દિવસે સાહેબ રાવણનું પુતળું તો બારીશું પણ મારી તમારી અંદર કામ ક્રોધ લોભ મોહ અહંકારના ઘણા રાવણો પડ્યા છે, આ સમાજની અંદર ઘણા અસુરી વૃત્તિના રાવણો ફરે છે। મિત્રો, અંદર પડેલા રાવણોને સમાજમાં ફરતા રાવણો છે એનાથી ચેતતા રહેજો। ખાલી પૂતળું બાળવાથી કશું નહીં થાય યાર, અંદરના રાવણોને કામ ક્રોધ લોભ મોહ અહંકાર એ બધાને બાળી નાખશો ને સાહેબ તો અંતરના પડદા ખુલી જશે, આત્મા ઉપરના આવરણો નીકળી જશે યાર, અને આધી વ્યાધિ ઉપાધિમાં સમાધિનું શાશ્વત સુખ લાગશે યાર। અને આધી વ્યાધિ ઉપાધિમાં જો આ રાવણો નીકળી જાય ને પછી સમાધિ ઊભી ના થાય તો મનહરભાઈ તમારો ગુલામ થઈ જાય યાર। આ ત્રણ વાતોને ગોઠે બોધી લેજો મારા બધા જ દર્શકો, બસ જીવન હર્યું ભર્યું અને સુખી થઈ જશે, ઘરેક મંદિર ઘરેક સ્વર્ગ બની જશે। મિત્રો, આશા રાખું મારી વાણી જે વાત કરી છે એને માથે ચડાવજો અને આત્મસાત કરવાનો પ્રયત્ન કરજો। પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના। મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત।